أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، ثم الصلاة والسلام على أشرف الأنبياء والمرسلين، سيدنا الممجد بشيرنا المصدق نذيرنا المؤيد المصطفى الأمجد والمحمود الأحمد الذي سمي في السماء بأحمد وفي الأرض بأبي القاسم محمد. وعلى آل بيته الطيبين الطاهرين المعصومين الذين أذهب الله عنهم الرجس وطهرهم تطهيرا. اللهم صل على محمد وآل محمد. واللعنة الدائمة على أعداء الله أجمعين من الآن إلى قيام يوم الدين. أما بعد، فقد قال الله العظيم في كتابه الكريم وهو أصدق القائلين وقوله الحق، بسم الله الرحمن الرحيم: فبشر عبادي الذين يستمعون القول فيتبعون أحسنه أولئك الذين هداهم الله وأولئك هم أولو الألباب. آمنا بالله، صدق الله العلي العظيم وصدق رسوله الكريم ونحن على ذلك من الشاهدين. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقه قولي. صلوا على محمد وآل محمد. بسم الله الرحمن الرحيم. صل على محمد وآل محمد. بار دیگر صلوات پڑھی محمد وآل محمد پر. اکبر ہائے اکبر، اکبر ہائے اکبر، اکبر ہائے اکبر، اکبر ہائے اکبر، روتی ہے دکھیا مادر، اکبر میرے اکبر، اکبر ہائے اکبر، اکبر ہائے اکبر، جواب جواب، اکبر ہائے اکبر، اکبر ہر سہرا وطن میں تنہا، روتی ہے تجھ کو بیٹا، سہرا وطن میں تنہا، روتی ہے تجھ کو بیٹا، جا کر منا لو اکبر، روتی ہے دکھیا مادر، جا کر منا لو اکبر، روتی ہے دکھیا مادر، اکبر ہائے اکبر، اکبر اکبر ہائے اکبر، اکبر ہائے اکبر، عباس تو نہیں ہے قاسم بھی چل بسے ہے، عباس تو نہیں ہے قاسم بھی چل بسے ہے، اجڑا میرا بھرا گھر، روتی ہے دکھیا مادر، اجڑا میرا بھرا گھر، روتی ہے دکھیا مادر، اکبر ہائے اکبر، اکبر ہائے اکبر، ہر کاندھے
پہ لاش اکبر لے کر چلے ہیں سرور کاندھے پہ لاش اکبر لے کر چلے ہیں سرور آ کر تو دیکھو منظر روتی ہے دکھیا مادر آ کر تو دیکھو منظر روتی ہے دکھیا مادر اکبر ہائے اکبر اکبر ارے خیمے تو جل چکے ہیں چادر بھی چھن چکی ہے خیمے تو جل چکے ہیں چادر بھی چھن چکی ہے کس کو پکارے مزتر روتی ہے دکھیا مادر کس کو پکارے مزتر روتی ہے دکھیا مادر اکبر ہائے اکبر اکبر ہائے اکبر روتی ہے دکھیا مادر اکبر میرے اکبر صلی اللہ علی محمد وآل محمد ઓમની અંદર પ્રગતિના આસાર શા માટે નથી દેખાતા જેટલા આપણે પોતાને આગળ નિવડવા જોઈએ દેખાડવા જોઈએ એટલા શા માટે આપણે પોતાને આગળ નથી જોવામાં આવતા આ નાનકડા સવાલનો ટૂંક જવાબ ગઈકાલની મજલિસમાં આપણે આપવાની કોશિશ કરેલી અને ટૂંકમાં એ બયાન કરેલું કે હોય ન હોય કોમ અગર આગળ નથી વધી રહી તો એમાંનું એક કારણ કદાચ એ હોઈ શકે છે કે ખુદાવંદે કરીમે જે હિદાયતના હથિયારને નબી દ્વારા આપણી સમક્ષ પેશ કરેલું હતું એ હથિયારને આપણે નબળું બનાવી દીધું છે અને હથિયારનું નામ શું હતું નૌશાદભાઈ નસીહત આજે ત્યાં નથીને અનુસંધાન લઈએ અજબ મામલો છે એક દાખલો અને ત્યાંથી ને આપણી તકરીર આજની શરૂ કરીએ એક સલાત પડી મોહમ્મદ વાલે મોહમ્મદ પર અને દાખલો પણ એવો છે કે કદાચ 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 મને તમને લાગુ ન પડતો હોય પણ ક્યારે ક્યારે આ મોકો મારી તમારી જિંદગીની અંદર યા તો આવ્યો હશે યા તો આવનારી નસલ્યા જરૂર આવશે મૌલાએ કાયનાત નહજુલ બલાગાની અંદર મૌલાએ કાયનાત અલી ઇબ્ન અબી તાલિબ અલયહિસ સલામ મોહમ્મદ ارشاد فرمائے سے آپ پہ کہی ہوں ما اخلص المودة من لم ينصح جے مانسے نصیحت نہ کری نا تو اے مانسے اینی محبت ما اینی مودت ما خاطری پوروک اینی محبت نہ تھی کرے لی اخلاص وغرنی خلوصتا وغرنی آ محبت چھے ما اخلص المودة من لم ينصح એ માણસની મોહબ્બત ખાલિસ નથી કે જે માણસ નસીહત નથી કરતો આપણે દાખલો લઈએ અગર સમાજની અંદર એક દીકરા અને દીકરીની શાદી તય થઈ જાય ઘણા વખત સુધી એમની સગાઈ ચાલે આપસમાં વોટ્સઅપમાં વાઇબરમાં ફેસબુકમાં તરા તરાના જેટલા ટેકનોલોજીના આપણા પાસે હથિયાર છે એમાં વાતો પણ કરતા હોય અને કારણ કે મોહબ્બતનો ઇઝહાર થતો હોય તો દિલના ધબકારા પણ એની અંદર આપણને દેખાતા હોય ચાંદના ઉપર જઈને તારા પણ પારવાની આપણે વાતો ત્યારે કરતા હોય સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે આ જે મોહબ્બતનો રિશ્તો હોય ત્યારે શું ક્યારે એવું બન્યું છે કે કોઈ દીકરીએ યા તો કોઈ દીકરાએ જે નવી દુલ્હન બનવાવાળી છે યા જે નવો દુલ્હા બનવાવાળો છે ક્યારે એવું થયું હશે તમારા ખ્યાલથી ને કે દીકરાએ જેના સાથે શાદી કરવાની છે એમને કારણ કે મોહબ્બત કરે છે તો નસીહત કરેલી અને કહ્યું હોય કે તારું મોઢું છે ને બહુ ગંધાય છે તેને સાફ રાખવાની કોશિશ કર આગળ જતા આપણને સાથે જીવવાનું છે કોઈ દુલાની એમને નવી દુલન આવવા વાળી હોય એને આ વાત કરવાનું મન થાય અથવા તો ઉલટું લઈ લ્યો
દુલ્હન જે છે એની જીભ ઉપરે કે આ નવો જે મારો ધણી બનશે, મોઢું ભલે ડુંગળી અને કચુંબર જેવું ગંધાતું હોય, પણ એની હિંમત થાય કે એના આવનારા ઘરના ઘરવાળાને કહે કે તારું મોઢું આપણે નહીં ચાલે, આ મોઢામાંથી વાસ બહુ આવે છે, આ ચાલે ના ચાલે? તો નતીજો શું નીકળ્યો? અલીએ બતાવ્યું કયો આ મોહબ્બત ખુલુસ વગરની છે. જે મોહબ્બતમાં નસીહત ન હોય એ મોહબ્બત જે છે ઇખલાસ વગરની છે. અઝીઝાને મહતરમ, માણસો તમને અગર મસ્કા મારે તો એમાં પહેલો સવાલ એ કરવાનો છે કે મસ્કાની સાથે નસીહત કેટલી છે. હવે હું દાખલ થઈ રહ્યો હતો ને, જેટલા ભેગા થાય બધા કે બાપુ શેખ બહુ સારી મજલિસ પડાવી, બહુ ફાઇન મજલિસ પડાવી. તો મેં એમને જવાબમાં કહ્યું કે તમને કોઈ મોઢા ઉપર કીધું છે કે તારું મોઢું ગંધાય છે? તો કોઈ ના કહે, કોઈની હિંમત ના થાય. અમારો એ જ હાલ છે, અમારી કોઈ સાથે મુલાકાત થઈ તો કોઈ દી અમને નહીં કહે કે તારી મજલિસ બેકાર હતી, એમાં કઈ દમ નહોતો, બધા વખાણ જ કરવાના છે. અઝીઝાને મોહતરમ, આ નસીહતનો એવો હથિયાર છે કે એને અગર આપણે આપણી સમાજની અંદર એના બીજને ઉગાવ્યું તો ઘણો બેડો પાર થશે. પણ એને ઉગાવીએ કેમ, એનો તરીકો શું છે, કઈ રીતે એને અમલી રૂપ આપે? તો એનો જવાબ ખુદાને આપણે પૂછીએ કે ખુદાયા જેને તું હિદાયત કરી નાખના, જે લોકો રાહે રાસ્ત ઉપર ચડી ગયા હોય એની તે નિશાનીઓ શું બતાવેલી છે? ખુદાયા તારી નજરમાં કોણ છે કે જે સુધરેલા છે, જે હિદાયત યાફતા છે, જે લોકોને માર્ગ મળી ગયો છે? તો ખુદાવંદે કરીમે આનો ઉલ્લેખ શ્રેષ્ઠ રીતે અને સાફ રીતે કુરાને મજીદમાં બયાન કર્યો છે. પરવરદિગારે આલમે સૂરે ઝુમર કુરાને મજીદનો 39મો સૂરો, આયતનું નિશાન છે 17 અને 18, ચેપ્ટર 39 વર્સ 17 અને 18. ખુદાવંદે કરીમે વાતોને આ પ્રમાણે શરૂ કરેલી, કહ્યું બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ ફબશ્શિર ઇબાદી, અય મારા હબીબ મારા બંદાઓને ખુશખબરી આપી દે. હજી આયતનો તરજુમો પૂરો નથી, હજી આયત શરૂ થાય છે. એટલે ખુદાએ કહ્યું ફબશ્શિર ઇબાદી, મારા બંદાઓને ખુશખબરી આપી. સવાલ, ખુદા જેને પોતાના બંદા કહે છે એ બંદા કહેવાને હું લાયક છું યા નહીં? હું પોતાથી સવાલ કરું કે ખુદા જે આટલી મોહબ્બતથી ને એમના બંદાઓને ખુશખબરી આપવાની વાત એમના નબી એ કરીમને હુકમ આપે છે, એ બંદાઓની અંદર મારો શુમાર છે યા નહીં? એ ખુદાને મને એનો બંદો પુકારવું એ યોગ્ય છે યા વ્યાજબી છે યા નહીં? આ મને પહેલો સવાલ કરવાનો છે. ખુદાએ તારા બંદા કોણ છે? તો ખુદા એની વ્યાખ્યા કરે છે, એના ઉપર પ્રકાશ પાડે છે, એના ઉપર રોશની નાખે છે, એને સમજાવવાની કોશિશ કરે છે. ફબશ્શિર ઇબાદી, 17મી 18મી શરૂ થઈ, ફબશ્શિર ઇબાદી અલ્લઝીના યસ્તમઉન અલ્કૌલ ફયત્તબઉન અહસના, મારા બંદાઓ એને ખુશખબરી આપી દે. આ કોણ છે? જે લોકો વાતોને ધ્યાનપૂર્વક સાંભળે છે અને સાંભળવા બાદ જે જે સાંભળે છે એમાંથી ને જે સારી વસ્તુ હોય છે એના પાછળ પાછળ જાય છે. યસ્તમઉન અલ્કૌલ ફયત્તબઉન અહસના, અમારા બંદાઓ એ છે કે જે વાતોને ધ્યાનપૂર્વક સાંભળે છે અને ઉપર જતા સાંભળવા બાદ એમાં જે સારી વસ્તુ હોય છે એને નજર એના ઉપર હોય છે. મારો હાલ શું છે? બિલકુલ ઊંધો. કોઈ પણ મજલિસ પડવા વાળો આવે, હમણાં જ થયું, એમાં બધી હમણાંની જ વાત છે ભાઈ, તમે મારાથી જરાક ચેતીને ચાલજો, કારણ કે અહીંયાથી બધું નીકળશે. હજી દાખલ થયો તો એક મને બુઝુર્ગે કહ્યું, કહ્યું શેખ તમે ગઈકાલે ભૂલ કરી ગયા. અચ્છા, અમારી ભૂલ થાય, ભૂલને પાત્ર છે ઇન્સાન. કહ્યું શું છે? કહ્યું તમે ગઈકાલે મજલિસમાં કહ્યું કે અહીંયા મુલ્લા છે. કહ્યું અહીંયા મુલ્લા જ નથી, અહીંયા ઘણા ઇશ્તિહાદના દરજ્જા સુધી પહોંચી ગયા છે. ઘણા છે, મુલ્લા જ નથી અહીંયા મુંબાસામાં, ઇશ્તિહાદના દરવાજાને ખટખટાવી રહ્યા છે એવા પણ માશાઅલ્લાહ કોમની અંદર મોજૂદ છે. ખુદાએ કહ્યું મારા બંદા કોણ છે કે જે ધ્યાનપૂર્વક સાંભળે છે અને જે સારું હોય ને એને જ યાદ રાખે છે. મારા બંદા એ નથી હોતા કે જે દૂધમાંથી પૂળા કાઢે. મારા બંદાઓ એ નથી કે જોઈ આ પેરિસ તો આવ્યો છે, રાડું પાડે છે, જોઈ ક્યાં પાણીમાં તરે છે, ક્યાં ભૂલ કરે છે આયતની અંદર, ક્યાં તરજુમાની અંદર ભૂલ કરે છે, એને ચકાસીએ, એનો હિસાબ કિતાબ લઈએ
કે આપણે પણ કઈ ઓછા નથી ઇજ્તિહાદ અને મુજ્તહિદનું આ ગામ છે આપણું ઇન્શાઅલ્લાહ તઆલા એક સલવાત પર મુહમ્મદી વાલે મુહમ્મદ પર તો ક્યારે સમાન લસરી જાય દાખલા તરીકે ગઈકાલે કુરાન મજીદની લાસ્ટમાં એક આયત પડેલી હતી સૂરે વદ્દુહા કુરાન મજીદનો 93 સૂરો ચેપ્ટર 93 અને શાયદ મારાથી ભૂલમાં આયત 5 બોલાઈ ગયું હતું આયત હતી 9 ફઅમ્મલ યતીમ ફલા તકહર પણ એને આપણે કહીએ કે આ એ ધ્યાનપૂર્વક મજલિસ સાંભળી પણ કેના માટે નુક્સ કાઢવા માટે નખરાઓને કાઢવા માટે ખુદા કહે છે કે મારા બંદાઓ એ છે ખુશખબરીને લાયક કે જે ધ્યાનપૂર્વક વાતોને સાંભળે છે ધ્યાનપૂર્વક યસ તમે આવનલ કૌલ અને સાંભળવા બાદ એમાં જે સારું હોય ને એને પકડે છે આ કેની નિશાની છે ખુદા ખુદા આગળ વધ્યો અને કહ્યું ઉલાઇક અલ્લદીન હદાહુમુલ્લાહ આ એ લોકો છે જેને ખુદાએ હિદાયત કરી નાખી છે વ ઉલાઇક હુમ ઉલુલ અલબાબ અને આ એ જ લોકો છે કે જેના પાસે ભેજું છે ભેજું તમારા પાસે છે ભેજું બધાય પાસે હોય ના તો પછી ખુદાને કહેવાની શું જરૂર કે આ ઉલાઇક હુમ ઉલુલ અલબાબ બેજાનું શાક ખાવ તમે ખાવ છો ના ક્યારે ક્યારે અમે નાના હતા ને તો અમારા માવતર અમને કહેતા કે બેજાનું શાક ખાવ તો તમારું ભેજું વધે તો બકરાનું ખાવ તો બકરા જેવું ભેજું થાય બળદનું ખાવ તો બળદ જેવું ભેજું થાય શું ભેજા ખાવાથી ને કઈ ભેજું મારું તમારું આગળ વધે ખુદા કેને ભેજાવા રાખીએ છે જે હિદાયત પામી ગયા હોય એને ખુદાએ કહ્યું કે આ અક્કલમંદ લોકો છે પણ ફરક છે આયતની અંદર આ નસીહતને કેમ અપનાવી ખુદા એનો તરીકો આ આયતની અંદર બતાવે છે કે તમને આગળ વધવું છે તો દૂધમાંથી ને પૂળા કાઢવા મૂકી દો પહેલું કામ પછી ક્યારે તમે કાઢો પેલે ધ્યાનપૂર્વક સાંભળતા શીખો આપણે ઇંગ્લિશમાં એકને કહેવાય હિયરિંગ ને એકને કહેવાય લિસનિંગ ફરક છે ને બેયમાં એક છે સાંભળવું અને એક છે કાન ખોલીને સાંભળવું ધ્યાનપૂર્વક સાંભળવું અને આ સાંભળવાની વાત ખુદાએ કૌલ માટે જ નથી કહી એક બીજી વસ્તુ માટે પણ કહ્યું છે કેના માટે હશે કોઈ બોલે ધ્યાનપૂર્વક સાંભળવાની વાત ખુદાએ કઈ માટે કહી છે ના આવો કુરાનમાં પરવરદિગાર આલમ સૂરે આરાફ કુરાન મજીદનો 7મો સૂરો છે તો નિશાન છે 204 ચેપ્ટર 7 વર્સ નંબર 204 ખુદાએ કહ્યું બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ વઇઝા કુરિઅલ કુરાન ફસ્તમઉ લહ વઅનસતુ લઅલકુમ તુરહમૂન એ લોકો જ્યારે પણ કુરાન પઢાય ના ફસ્તમઉ લહ કુરાનને ધ્યાનપૂર્વક સાંભળો અરબીના બોલવાવાળા છે ઘણા મને કહ્યું એક હોય છે યસ્મા અને એક હોય છે યસ્તમા એક તેનો વધારો થઈ જાય કુરાન માટે ખુદાએ એ જ શબ્દ વાપર્યો વઇઝા કુરિઅલ કુરાન ફસ્તમઉ લહ કુરાન જ્યારે પઢાય તો એને ધ્યાનપૂર્વક સાંભળો વઅનસતુ ખામોશી અખ્તિયાર કરો ચૂપચાપ બેસી જાઓ આપણી ગુજરાતી તોથડીમાં કહેવાય કે જીબડાને બંધ રાખો પણ આના માટે આપણે તૈયાર નથી મજલિસો આગળ જતા આવશે લઅલકુમ તુરહમૂન કદાચ ખુદાની રહેમત તમને નસીબ થઈ જાય અઝીઝાને મહતરમ અગર મને આગળ વધવું છે તો મને ધ્યાનપૂર્વક સાંભળતા શીખવું જોશે હું તમને હમણાં પૂછું ગઈકાલની તમે મજલિસ સાંભળી મૂકી સાંભળી હતી ને બધા કહેશો તમે સાંભળી કેમ સામે બેઠા છે આવો કુરાનમાં આ સામે બેસવા વાળા ક્યારે ક્યારે પાછળ બેસવા વાળા કરતા નિંદરમાં વધારે આ લોકો હોય છે બતાવું તમને આ કુરાન બતાવે છે પરવરદિગારે આલમ સૂરે અનફાલ કુરાન મજીદનો 8મો સૂરો હતો નિશાન છે 20 ચેપ્ટર 8 વર્સ નંબર 20 ખુદાવંદે કરીબ ઈમાન લાવા વાળાઓને કહ્યું બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ યા અય્યુહલ્લઝીન આમનુ અતીઉલ્લાહ વ રસૂલહ વ લા તવલ્લુ અન્હુ વ અન્તુમ તસ્માઉન ઈમાન લાવા વાળાઓ ખુદાની ફરમાબરદારી કરો ખુદાની ઇતાત કરો એના રસૂલની ફરમાબરદારી કરો અને યાદ રહે જ્યારે રસૂલ બોલતો હોય અને તમને સંભળાતું હોય વ લા તવલ્લુ અન્હુ એનાથી ને તમારા મોઢાને ન ફરાવી નાખો રસૂલ બોલી રહ્યા છે કુરાન કહે છે ને સામે અમુક લોકો એવા હતા કે જે મોઢાને ફરાવી લેતા હતા એ ક્યારે હતું રસૂલના જમાનામાં અહીંયા છે આજે કે નહીં આજના જમાનામાં છે
ગઈ કાલે ઘણા ખરા સામે બેઠા હતા, આજે વા ઝરી પાછળ સતાઈ ગયા છે. વા કે અહીંયા સામે બેસવું ન જોઈ. રસૂલ ને શું કહેવામાં આવ્યું? વાંતુમ તસ્માઉન. રસૂલ તમારા સામે હોય તો તમે એને સાંભળો, એના ચહેરા તમારા ચહેરાને એનાથી ને ના ફરાવો. પણ તમે, હું પૂછું, તમે ચહેરો ફરાવો છો નૌશાદભાઈ? નથી ફરાવ, જોઉં છો ના મને આમ. સો ઇટ મીન્સ તમે સાંભળો છો મજલિસને. એના પછીની આયત સાંભળો, સૂરે અનફાલ આયત 21 ચેપ્ટર 8 વર્સ નંબર 21. ખુદાએ કહ્યું, વલા તકુલુ કલ્લઝીના કાલુ સમઅના વહુમ લા યસમાઉન. તમે હરગીજ એમ ન કયો એ લોકોના પ્રમાણે કે જે કહે છે કે અમે સાંભળે છે પણ સાંભળી નથી રહ્યા. કુરાન, ધીસ ઇઝ કુરાન. વલા તકુલુ કલ્લઝીના કાલુ સમઅના વહુમ લા યસમાઉન. એના જેવા ન બનો કે જે કહે છે કે અમે સાંભળે છે, વહુમ લા યસમાઉન, હાલાકી હકીકતમાં લોકો નથી સાંભળતા. આ બંને, સાંભળવું ને સાથે ન સાંભળવું બંને કેમ બન્યા? આ દાખલાને સમજાવવા માટે જરાક નજદીક તો બહુ આસાન છે. આ દાખલો ગલત છે પણ હું સમજાવવા માટે તમને કહું છું. તમે માશાલ્લાહ હોલમાં આટલા ભરાઈ ગયા છો, તમે એ લોકો છો કે જે લોકો સાંભળો છો. અમુક લોકો એવા છે કે જેને હું દેખાતો નથી, ભીતના પછવાડે ક્યાંક સિગરેટું અને ગપ્પા મારતા હશે પણ કાનમાં મજલિસનો અવાજ આવી રહ્યો છે કે ઓરો પોયરીસનો મૌલાના કંઈક પડી રહ્યો છે. યાને તમે પણ સાંભળો છો, એ પણ સાંભળે છે, પણ તમારા અને એના સાંભળવામાં જમીન આસમાનનો ફરક છે. અને જ્યારે હું સાંભળતો થઈ જાઉં અને હકીકતમાં ન સાંભળતો હોઉં તો મારો દાખલો કેવો? ચેપ્ટર 8 વર્સ 22 આઠમો સૂરો અનફાલ 22મી આયત. 20મી પૈડી, 21મી પૈડી, હવે 22મી સાંભળો. ખુદાવંદે કરીમ આ સાંભળવાની વાત કરવા બાદ ફૌરન એક વાતનો ઉલ્લેખ કરે છે. કહ્યું, ઇન શરદ દવાબ ઇન્દ અલ્લાહ અસમ અલ બુકમ અલ્લઝીન લા યાકિલુન. આઈ લોકો યાદ રાખજો, ખુદાની નજરમાં બદતરમાં બદતર મખલુક એ છે, બદતરમાં બદતર જાનવર ચાહપા વાળો એ છે. કોણ? અસમ, કે જે બેરો છે, કે જે મૂંગો છે. અલ્લઝીન લા યાકિલુન, જેના પાસે અકલ બુદ્ધિ નામની ચીજ નથી. માલુમ શું પડ્યું? કે ખુદાવંદે કરી મને ને તમને સમજાવી રહ્યો છે કે આઈ મુસલમાન, આ ધ્યાનપૂર્વક સાંભળવું જે છે ના, ઈ તારા માટે બહુ મોહિમ છે, મહત્વતાથી ને ભરપૂર છે. અગર ધ્યાનપૂર્વક સાંભળવાનું તે છોડી દીધું અને ત્યારબાદ એમાં જે સારું સારું હોય એને તે તજી દીધું યા એને પકડી લીધું, તો ખુદાએ કહ્યું ઉલાયક અલ્લઝીન હદાહુમુલ્લાહ. આ બધા એ છે કે જેને હિદાયત મળી ગઈ. એટલે નહજુલ બલાગામાં મૌલાએ કાયનાત અલી ઇબ્ને અબી તાલિબ અલયહિસ સલામ મને એમ તમને કહે છે, લા તંદુરુ ઇલા મન કાલ વલાકિન ઇન્દુરુ ઇલા મા કીલ. એ લોકો, તમે ક્યારે એ ન જો કોણ બોલી રહ્યો છે, એ જો શું બોલી રહ્યો છે. ક્યારે એ ન જો કે કોણ બોલી રહ્યું છે, એના ઉપર ધ્યાન આપો શું બોલી રહ્યો છે. આ કેની નસીહત છે? મૌલાએ કાયનાતની. અઝીઝાને મહતરમ, સવાલ એ જ છે, હું અને તમો આગળ શા માટે નથી વધતા? ગઈકાલે બયાન કર્યું, નસીહતમાં ક્યાંય ને ક્યાંય કોતાહી છે. યા નસીહત કરવા વાળા નસીહત કરતા નથી, અને કરવા વાળા અગર આવી જાય તો એને ધ્યાનપૂર્વક મને સાંભળવું નથી, બસ મારો સમય ખતમ થઈ જાય એટલે બસ. 23 મિનિટ. સલ્લુ અલા મુહમ્મદ વઆલે મુહમ્મદ. નાનકડો સવાલ, આપણે સાચા કે આપણા ઇમામો સાચા? હિંમત હિંમત, આમાં તો હિંમત તમે હારી જાઓ. કોણ સાચા? આપણા ઇમામો સાચા. હવે આ હદીસને સાંભળો અને પછી આપણે તય કરી લઈએ કે ઇમામે જે કહ્યું છે એ ગલત છે કે હું ગલત છું. આપણા પાંચમા ઇમામ ઇમામ મોહમ્મદ બાકર અલી સલામ. પાંચમા ઇમામ ની હદીસ બે તરીકાથી આવેલી છે. પાંચમા ઇમામ ઇરશાદ ફરમાવ્યો, કહ્યું اذا استمع الناس محاسن كلامنا لتبعونا. અગર માણસો અમારી વાતોની સુંદરતા
અમારી વાતોના રૂપને અગર માણસો ધ્યાનપૂર્વક સાંભળી લે તો લોકો ખુદ બખુદ ઉર્દુનો શબ્દ લોકો પોત મેળે અમારા પાછળ પાછળ આવવાને તૈયાર થઈ જશે પાંચમા ઇમામે સ્ટેટમેન્ટ આપેલું કે અમારા અમારી વાતો એટલી સારી છે એટલી સુશોભિત છે એટલી સુંદરતાથી ને ભરપૂર છે કે પોત મેળે માણસો અમારા પાછળ આવવાને તૈયાર છે પણ યહાં પણ પાંચમા ઇમામે શબ્દ કયો વાપર્યો اذا استمع الناس માણસો ધ્યાન પૂર્વક સાંભળે તો અગર ધ્યાન હટી જાય મારું ઝહેન હટી જાય તો પછી આ ઇમામ ના કોલ માં કે શક નથી થઈ શકે એમ ગડબડ અગર છે કોતાઈ કે છે તો એ મારી અંદર છે આનો તરીકો શું છે આ ધ્યાન પૂર્વક સાંભળવું કેટલું મહત્વતાથી ભરપૂર છે نهج البلاغة مولاي كائنات علي بن أبي طالب عليه السلام مولاي كائنات قالت أي لوكو ياد راكجو من أحسن الاستماع تعجل إلى الانتفاع جي مانس پوتانا ديان پوروك سامبرواني عادتنے بہتر تھی بہتر بناوے تعجل إلى الانتفاع إلا مات فائدو جلدی تھا والاق سے من كيف رتي بويلا مولا مولا يقول من أحسن الاستماع مولا ام نتي كيو كي جي ديان پوروك سامبر سي نئي كيو ديان پوروك سامبر واني جي عادت سي ني اني پر سدھارے ایک اور درجو آگر ودے تعجل الانتفاع عام آرس نے فائدو جلدی تھا شے پر فائدو شامتے نتی تھا تو کارن کیا دھیان پوروک سامبر وو جے چھے نا એને હું કબૂલ કરવાને તૈયાર નથી શાયદ મારો હાલ એવો થઈ ગયો હોય કે જેને બયાન કરવું તમને માઠું લાગી જાય ખોટું લાગી જાય પણ ખોટું ના લગાડજો જેના પાસે આઈફોન છે સેમસંગ છે એન્ડ્રોઈડ છે જે પણ કુરાન તમારા હાથમાં હોય બધાય કુરાનોને લઈ લ્યો કારણ કે આ મુલ્લા જે છે એ કુરાનથી વાતો કરશે ખોટું લગાડવાનું નહીં પરવરદિગારે આલમ સૂરે ફાતર કુરાન મજીદનો 35મો સૂરો આયતો નિશાન 22 સાંભળવાની વાત થઈ રહી છે ને મને શા માટે નથી સંભળાતું આટલી રાડું પાડવા વાળો સામે હોય મારી વાત નથી કરતો દુનિયાના જેટલા વાયસ આપણે સાંભળતા આવ્યા કેમ નથી સંભળાતું શું મારો તમારો હાલ કઈ એવો નથી થઈ ગયો જેનો ઝિક્ર ખુદાએ કર્યું છે સૂરે ફાતર ચેપ્ટર 35 વર્સ નંબર 22 ખુદાએ કહ્યું બિસ્મિલ્લાહ રહમાન રહીમ વલા યસ્તવિલ અહયા વલ અમવાત એ લોકો યાદ રાખજો જીવતા અને મરેલા જીવતા અને મુર્દા એક જેવા નથી હોતા બે સરખા નથી હોતા ઇન અલ્લાહ યુસ્મઉ મૈયશા ખુદા જેને ચાહે ને એને સંભળાવી દે મને પણ કહ્યું છે કે મુલ્લા બહુ સંભળાવો છો ઇન અલ્લાહ યુસ્મઉ મૈયશા ખરેખર ખુદા જેને ચાહે એને સંભળાવી દે પછી ખુદાએ રસૂલે કરીમને કહ્યું અને એમને શું કહ્યું વમા અન્તા મુસ્મઈન મન કામન ફિલ કુબૂર અય મારા હબીબ وما انت بمسمع من في القبور اي مارا حبيب جي قبر ما حيلا گیا چھے نے اینے تو کائیں نہیں سمراوی شاک اپنے جیوتا چھے کہ مردہ چھے خدا اے کہیوں جے قبر ما حیلا گیا ہوئی نے ای کائیں نہ سامبڑے અને અગર હું જીવતે જી પણ હજી સાંભળવા માટે તૈયાર ન હોય તો મારા અને મુર્દા મારા અને જેને જેને આપણે સુપુર્દે ખાક કર્યાવા જેને કબ્રસ્તાનની અંદર આરામ માટે આપણે રાખ્યાવા છે એમની અંદર ને મારી અંદર ફરક શું વમા અન્ત બિમુસ્મઈન મન ફિલ કુબૂર આઈ મારા હબીબ જે કબર ભેગા થઈ ગયા છે ને એને તું કાઈ નહીં સંભળાવી શક કારણ કે સંભળાવા સાંભળવાની તાકાત હવે એ લોકોમાં નથી રહી એ લોકોમાંથી રૂહ નીકળી ગઈ છે આ બધા મુર્દા છે અઝીઝ અને મહતરમ આગળ વધવું છે અગર આપસમાં નસીહતો કરવી છે ને સ્વીકારવી છે એક આદતને પાડવી જોશે અને એ કહે છે ધ્યાનપૂર્વક સાંભળવું પણ નહીં આ મુર્દામાં તો તમને કઈ થાય ના આગળ વધી એક સલાત પડી મોહમ્મદ વાલે મોહમ્મદ પર એક ઓર સલવાત પડી મોહમ્મદ વાલે મોહમ્મદ પર હોળાએ કહે ના તે નહજુલ બલાગામાં એક હદીસ બયાન કરેલી છે અજબ હદીસ છે તરજુમો બાદમાં કરીશ મોળાએ કહેનાત કહે છે
ما كل ذي قلب بلبيب، وما كل ذي سمع بسميع، وما كل ذي بصيرة ببصير. اما مولاي كائنات جل حديث كي تو قرآن مجيد ما آنا جيوی ایک آیت مڑے سے جنا تینے آ حدیث تینے اپنے سمجھی شکیے کہ مولا کائنات آ آیت نے اپنے سمجھا وانی کوشش کری رہیا چھے. آیت چھو چھے پروردگار عالم سورہ عراف قرآن مجید نو سات مسورو آیت و نشان سے 189 چپٹر 7 ورس نمبر 179 اپنے بدے کیا جاؤ چھے بھائی جنت ماں کے جہنم ماں جنت ماں نا انشاءاللہ انشاءاللہ اپنے بدے جنت ماں جاشو انشاءاللہ الہی آمین تو کیوں ٹھیک سورہ عراف نے 189 میں آیت میں خدا کیا سے بسم اللہ الرحمن الرحیم وَلَقَدْ ذَرَأْنَا كَثِيرًا مِّنَ الْجِنِّ وَلَقَدْ ذَرَأْنَا لِجَهَنَّمَا كَثِيرًا مِّنَ الْجِنِّ وَالْإِنسِ امو یہ گھنا کھرا پشکر جاجا پرمانا ماں لوکونو ٹھیکانو جہنم ماں کرلو چے وَلَقَدْ ذَرَأْنَا لِجَهَنَّمَا كَثِيرًا مِّنَ الْجِنِّ وَالْإِنسِ جناتوں ماں تھی ودارے پرمانا لوکو جہنم ماں انسانوں ماں تھی نے پر ودارے پرمانا لوکو جہنم خدا یا تو تو رحیم ہے تو ہمارے تو ایک فیمس تسبیح چھے گناہ کرتا جاؤ نے خدا غفور الرحیم چھے خدا غفور الرحیم چھے کریے جاؤ دھمال بدی کرو خدا غفور الرحیم چھے آیت میں خدا کہے چھے جا جا پرمانا لوکوں نے ہوں جہنم میں خدا تو رحیم نہ تھی تے قرآن مجید میں نہ تھی کہیو سورہ انعام قرآن مجید نو چھٹو سورہ ہے تو نشان سے 147 چپٹر 6 ورس نمبر 147 خدا یہ کہیں بسم اللہ الرحمن الرحیم فَإِن كَذَّبُوكَ اگر اے مارا نبی آلوکم تنے جھٹلاوے نے فَقُلْ رَبُّكُمْ ذُو رَحْمَتٍ وَاسَ آلوکوں نے کہی دے تارا پروردگار دے رحمت بہو وشار چھے بدی وستو نے خدا غفور الرحیم چھے پڑا کون لوگوں سے کیا جناتو کیا انسانو جنو ٹھیکانو جہنم بنی جاشے تو خدا اگر ودیو کئیو آلو کونی صفت اے آشے کہ لہم قلوب لا یفقہون بہا ولہم اعین لا یبصرون بہا ولہم آذان لا يسمعون بها أولئك كالأنعام بل هم أضل أولئك هم الغافلون سوتی ودارے جناتن انسانوں ما جینے جہنم واصل کروا ما اوشی کون اسے یہ لوگو اشے کہ جینے ہموے اکل آئے پیچھے پر اکل لو وپراش نتی کرتا جینے ہمیں سامبروانی طاقت آپے لیچے کانو آپیا چھے پر سامبروانے تیار نتی جینے ہموے آنکھیوں آپے لیچے پر جووانے تیار نتی آلوکم جیسے کل انعام آلوکم جانور جیوا چھے بل ہم اول جانور کرتا پر آدھے رستے ودارے چھے اولائے کا ہم الغافلون آئے لوگو چھے کہ جے غفلت نی نیند ما پڑیا چھے عزیزان محترم خدا یہ اپنے تو اشرف المخلوقات بنائی ہوئے تھا نا بنائی ہوئے چھے کہ نہیں سورہ بنی اسرائیل نے 70 میں آئے چپٹر 17 ورس نمبر 70 خدا یہ کہیں بسم اللہ الرحمن الرحیم وَلَقَدْ كَرَّمْنَا بَنِي آدَمْ وَحَمَلْنَاهُمْ فِي الْبَرِّ وَالْبَحَرِ وَرَزَقْنَاهُمْ مِنَ الطَّيِّبَاتِ وَفَضَّلْنَاهُمْ عَلَىٰ كَثِيرًا مِّمَّنْ خَلَقْنَا تَفْضِيلًا اموی آدم نے اولاد نے کرامتنو تاج پہ راویو چھے انہیں زمینو خوشکو ترینی اندر ہم نے سفر ہمیں کراوے لی چھے اموی ساری ساری روزی ہم نے عنایت کرے لی چھے ہماری جتلی مخلوقات سے بددائی اوپر فضیلت انسان نے آپے لی چھے تو خدا یا معلوم میں پڑے چھے کیا فضیلت آکان نے آنکھ نہ لی دے نہ تھی پہلی مدلی سے یاد سے گئی کر لی لقد خلقنا الانسان نی اِنَّا خَلَقْنَا الْإِنسَانَ مِن نُطْفَةٍ أَمْشَاجٍ نَبْتَلِيهِ فَجْعَلْنَاهُ سَمِيعًا بَصِيرًا اموے انسان نے سامبر تو انے دیکھ تو یا جو تو بناوے لو چھے سورہ انسان سی موتر مصروع ہے تو نشان بے انے تران بے عزیزان محترم آ ماری تماری قیمت چھے پر علی آیت نے سمجھاوے چھے کہیر تے سمجھاوے نحج البلاغہ مکہیوں ایلو کو یاد راک جو ما کل ذی قلب بلبیب آج اپنے جو ہی لیے
કે જેના પાસે બેજુ હોય ને જરૂરી નથી કે અકલમંદ હોય. હાજી હમણાં કીધું આપણા બધા પાસે બેજુ છે, પણ બેજા હોવાનો મતલબ એ નથી કે બધા સમજુ છીએ. સમજુ કેને ખુદાએ કહ્યા હતા? જો આજે ધ્યાનપૂર્વક સાંભળ્યું છે, પેલી આયત પેલી પૈડી હતી, હું પડું છું તમે પૂરી કરજો. ખુદાએ કહ્યું બિસ્મિલ્લાહ રહમાન રહીમ, મારા બંદાઓને ખુશખબરી આપી દો, એ લોકો કે જે ધ્યાનપૂર્વક વાતોને સાંભળે છે, સાંભળવા બાદ એમાંથી દૂધમાંથી પૂરા નથી કાઢતા, જે સારું હોય છે એને જ યાદ રાખે છે. ઉલાઈક અલ્લદીન હદાહુમુલ્લાહ, આ એ લોકો છે કે જેને ખુદાએ રસ્તો બતાવી દીધો, અને આ એ લોકો છે કોણ? હુમ ઉલુલ અલબાબ. અહસન, આજની મજલિસ ધ્યાનપૂર્વક અહસન. એક સલવાત પડે મુહમ્મદ વાલે મુહમ્મદ પર. અઝીઝાને મહતરમ, જ્યારે બંદો પોતાની બુદ્ધિને ન વાપરે તો ખુદા વંદે કરીમે એ બુદ્ધિ ન વાપરવા વાળાઓને જાનવર સમાન ઠેરાવ્યા, બલકે એનાથી ને બદતર. એક જગા ઉપર આ મજલિસ પડેલી હતી ને, આયતોનો ઉલ્લેખ ચોખવટ કરેલી. જેમ તમે માશાઅલ્લાહ બધે મારા મિત્રો છો, નીચે ઉતરો તો મારા એક મિત્ર આવ્યો, કહ્યું આજની મજલિસ કેમ રહી? તે અમને બધાને જાનવર બનાવી નાખી ખાઈ કે મેં નથી બનાવ્યા, તારો ખાલિક બનાવી રહ્યો છે. અગર ખુદાએ તને જે બુદ્ધિ આપેલી છે એનો તે ઉપયોગ ન કર્યો તો તારા કરતા તું જાનવર કરતા પણ બદતર બની શકે એમ છો. અઝીઝાને મહતરમ, એટલે મને ને તમને અગર આગળ વધવું છે તો પહેલું ધ્યાનપૂર્વક સાંભળતા શીખું, અને સાંભળવા બાદ ફયત્તબઉના અહસના, એમાં જે મારા કામની વસ્તુ હોય, સારી સારી વસ્તુ હોય ને એને જ યાદ કરો. જે તમને ખોટ અને નુકસ દેખાતું હોય એના પાછળ ન જાઓ, ફાયદાના બદલીમાં તમને નુકસાન થઈ જશે, પણ એને જ નુકસાનને મેળવવા માટે હઝરત ઇન્સાનની ફિતરત છે. મૌલાએ કાયનાત અલી ઇબ્ન અબી તાલિબ અલયહિસ સલામ, મને તમને સમજાવ્યું છે કે ભાઈ રસૂલની એક હદીસ છે, એ પણ બયાન કરો. રસૂલ કરીમ કહે છે અસવાલુ મિફતાહુલ ઇલ્મ, પ્રશ્ન જે છે ને ઈ જ્ઞાનની કુંજી છે, સવાલ કરવો એ ઇલ્મની ચાવી છે, ચાવી. ઠીક, મૌલાએ કાયનાત નસીહત કરે છે આપણને, કહ્યું આ લોકો યાદ રાખજો, ઇસઅલુ તફક્કુહન વલા તસઅલુ તઅન્નુતા, સવાલ જ્યારે કરો ના તો જાણકારી મેળવવા માટે કરો, સામાવાળાને ચકાસવા માટે, એમનું ઇમ્તિહાન લેવા માટે, એના વાતોમાં નુકસ કાઢવા માટે સવાલ ન કરો. પણ મારી કોમની આદત ક્યારે ક્યારે નવા મૌલાના આવે તો એને જે હરામ હરામ વસ્તુઓ એ છટકબારી વખતે મળી જાય તો એને જઈને પાછું પૂછે, 10 મૌલાના આવીને મનાઈ કરી ગયા, 11મો આવે તો એને પાછું એ જ પૂછે, કેમ ભાઈ તને જાણકારી દેવામાં નથી આવેલી? પણ ક્યાં છે મુશ્કેલી? ધ્યાનપૂર્વક ન સાંભળવું. જ્યારે ધ્યાનપૂર્વક હું સવાલોના જવાબને ન સાંભળું, નતીજો શું નીકળે? નતીજો એ જ નીકળે કે જે મને મેળવવું જોઈએ એને હું નથી મેળવી શકતો. શું બયાન કરું? મેં તમને ગઈકાલે કીધું કાગડા દુનિયાના બધાય, તમને યાદ છે? એટલે ગઈકાલે ઠીક સાંભળ્યું તમે, ઓકે. આજે મને રિક્વેસ્ટ કરવામાં આવેલી છે કે મૌલાના યુ શુડ યુઝ અ સિમ્પલ ગુજરાતી, તો એમની રિક્વેસ્ટને પણ મને પૂરી કરવી. તો ઇન્શાલ્લાહ તમારી રિક્વેસ્ટ ડન છે, બીકોઝ માય ગુજરાતી ઇઝ વેરી વેરી સિમ્પલ. પહેલેથી જ મારી ગુજરાતી સિમ્પલ છે. હવે તમે જો ચાહો કે આનાથી ને સિમ્પલ થાય તો પછી મને સ્વાહિલીમાં બોલવું જોશે કે ક્વાનીની, પછી બોલવું જોશે ક્વા સબાબુ, સ્વાહિલીમાં મજલિસ પડું તો થાય. ગુજરાતી આનાથી ને આછી ગુજરાતી મને નથી આવડતી. ધ્યાનપૂર્વક જ્યારે હું ન સાંભળું એટલે મને ગુજરાતી પણ અઘરી લાગે, કારણ કે મગજ મારો બીજે ક્યાંય હોય. મારો એક મિત્ર છે, એને એકવાર મને કહ્યું, મૌલાના મને મારા બાપાએ વસિયત કરેલી છે કે મોહરમના દિવસો આવે, આશરે ઝૈનબી આવે ને, એમાં 10 દિવસમાં 2 મજલિસ સાંભળવાની, 2 દિવસ ફક્ત, 10માંથી 2 જ સાંભળવાની, પણ એ 2 ને ધ્યાનપૂર્વક સાંભળવાની, ને સાંભળવા સાથે મોબાઈલ જે છે ને સ્વિચ ઓફ કરી નાખવાનો, એને બંધ કરી નાખવાનો, બિલકુલ બંધ.
فقط આખા આશ્રામમાં બે મજલી સાંભળ પણ એને ધ્યાનપૂર્વક સાંભળ ઈ તારા માટે ફાયદાકારક થઈ જશે અઝીઝાને મોહતરમ જબાનોની વાત પર એ જ છે કે ધ્યાનપૂર્વક હું નથી સાંભળવાને તૈયાર નથી જો શું થાય કે મને જેટલી સમજણ મેળવવી જોઈ એ સમજણને હું હાસિલ નથી કરતો ઓર નથી જો કે મારી કોમ આગળ નથી વધતી કારણ કે ધ્યાનપૂર્વક સાંભળવાની આદત મે મારી અંદર નથી નાખેલી એક સલવાત પડીએ મોહમ્મદ વાલે મોહમ્મદ પર અઝાને મુહતરમ ખુદાએ કહ્યું અગર ધ્યાનપૂર્વક નહીં સાંભળો તો કાન અમે જાનવરને પણ આપ્યા છે આંખો અમે જાનવરને પણ આપ્યું છે ધબકારા મારવા વાળું હૃદય દિલ જે છે એ જાનવરોની અંદર પણ છે પણ એ ઇન્સાન અમોએ તને બુદ્ધિ આપેલી છે બુદ્ધિ હોવા છતાં તારી અંદર એ વસ્તુ હોવી જોઈએ કે જે તારા માટે ફાયદાકારક સારી સારી વસ્તુ હોય ને એને અપનાવો જે પણ મૌલાના આવે જે પણ તબલીગની વાત કરે એમાં જે સારી હોય એને યાદ રાખ જે ખરાબ પડી ગયો જે ભૂલવારો પડી ગયો જે તને માઠી લાગી ગયું એને ભૂલી જા વરના તારા અને જાનવરની અંદર કાંઈ ફરક નહીં રહે આ કરબલામાં થયું શું આ કરબલાની અંદર થયું એ જ કે કરબલાની દાસ્તાનમાં આપણને ખબર પડે છે કે આ લોકો મનુષ્ય જાત ઇન્સાનની સુરતમાં ઇન્સાન તો હતા પણ અહેલે બેત અલી મુસલામની જે કદરો કિંમત હતી એને ન જાણી શક્યા આશૂરના દિવસે આખરી દિવસે પણ હુસેને ખુતબો આપ્યો હતો કે મને ઓળખો હું કોણ છું પણ અસર ન થયો અને અજબ દાસ્તાન છે કરબલાની કે જ્યાં ઇન્સાનને અસર નથી થતો ને ત્યાં જાનવરને પણ અસર થવા લાગે છે રિવાયત તમે પૂછશો ક્યાં છો આપણા પાસે કિતાબ છે ગુજરાતીમાં બહુ જ પુરાની મુલ્લા સાહેબ લોકો જાણતા હશે આપણે ત્યાં એ કિતાબ છપાયેલી છે અસીરા ને સીતમ એમની અંદર આ નાનકડી રિવાયત છે ક્યારની રિવાયત તારીખની અંદર મળે છે કે જ્યારે આશૂરનો દિવસ બસર થઈ ગયો ઓર શામે ગરીબા ઢલને લગી જબ યહી શામ ઢલને લગી ના તો તારીખ મેં મિલતા હૈ કે ઇસ શામે ગરીબા કે બાદ લોગો કો અસીર કિયા ગયા ઓર અગલે દિન ઇન અસીરો કો લે જાને કે લિયે તૈયારિયાં હોને લગી અઝાદારો ક્યા હમે પતા હૈ શામે ગરીબા હૈ ક્યા સદિયોં કે બાદ તારીખ મેં મિલતા હૈ કે હમારા એક ઇમામ હૈ હમારા છઠ્ઠા ઇમામ ઇમામ જાફર સાદિક અલૈહિ સલામ તારીખ મેં મિલતા હૈ કે મદીને કે અંદર કિસીને હમારે ઇમામ કે ઘર કો આગ લગા દી મૌલા કા ઘર પૂરા જલ ગયા રાખ હો ગયા ઓર યું હુઆ કે મૌલા અપને ઘર મેં એક કોને મેં દીવાર કે સાથ ટેક લગા કે બેઠ ગયે ઓર સારો કથા રોને લગે કિસી સહાબી કા ગુઝર વહાં સે હુઆ દાખિલ હોતે હુએ ક્યા દેખા ઇમામ સાદિક રો રહે હૈ આકર બોલા કા મૌલા કે આપકો ઇતના ગમ હૈ કે આપકા ઘર જલ ગયા અઝાદારો છઠ્ઠે ઇમામ ને પતા હૈ ક્યા જવાબ મેં કહા કા હૈ સવાલ કરનાર મેં ઇસ ઘર કે જલને કી હુઝ્ન નહીં કર રહા એ સવાલ કરનાર અગર મેં રો રહા હું ના મુજે શામે ગરીબા યાદ આ રહી હૈ મેરી દાદી ઝૈનબ યાદ આ રહી હૈ કે દાદી ને કૈસે કિયા હોગા કે જબ ખૈમો કો આગ લગાઈ ગઈ થી ના તો મેરી દાદી ઝૈનબ કા હાલ ક્યા હુઆ હોગા હા અઝાદારો ઇસી ઝૈનબ કો અબ અસીર કરકે લે જાયા જા રહા હૈ લેકિન જબ લે જાયા જા રહા હૈ તો મંઝર હમારે સામને ક્યા આયા તારીખ ને યું હી લિખા કે ઝાલિમો ને એક ઊંટો કી કતાર કો હાજર કિયા ગયા જબ ઊંટો કી કતાર આઈ દેખા ગયા ઊંટો કે ઉપર ન મહમિલ હૈ ન અમારિયા હૈ એક ઊંટ આગે સે નિકલ રહા હૈ જિસકા રંગ તારીખ કે અંદર સુર્ખ લિખા ગયા હૈ હુઆ ક્યા બીબી ઝૈનબ કી નજર ઉસ ઊંટ પે પડી જબ ઊંટ કો દેખા તો પતા ચલા કે ઊંટ કી આંખો સે આંસુ જારી હૈ જબ જાનવર કે આંખ સે આંસુ દેખા ના એક દફા ઝૈનબ તડપ ગઈ જાકે ઇમામ સજ્જાદ કો પૂછા કા બે
بیٹا سجاد ایک ماجرا دیکھ کے آئی ہوں، جانور آ رہے ہیں، آگے آگے ایک سرخ رنگ کا اونٹ ہے، وہ رو رہا ہے۔ بیٹا کیوں بتا سکتا ہے وہ کیوں رو رہا ہے؟ ہاں عزادارو، اس اونٹ کے آنسو کی تعبیر ہمارے چوتھے امام کرے، کہا پھوپھی اماں یہ جانور جو آگے آگے ہے نا، وہ ان اونٹوں کے قطار کا سردار ہے، اور روتے روتے اپنی زبان میں یہ اونٹ اپنے بھائیوں اپنے ساتھیوں سے کہہ رہا ہے، اے میرے ساتھیوں، ارے تھوڑی دیر کے بعد ہماری پشتوں پہ نبی زادیہ سوار ہونے والی ہے، ذرا آہستہ چلنا، ایسا نہ ہو نبی کے خاندان کی بے حرمتی ہو۔ الا لعنت اللہ علی القوم الظالمین وسيعلم الذين ظلموا أي منقلب ينقلبون إن لله وإنا إليه راجعون رضا بقضائه وتسليما لأمره ما تم حسين